ભરૂચના જેએનએફસી ખાતે આઈટીઆઈ રોજગાર મેળો યોજાયો હતો, જેમાં કેન્દ્રીય મંત્રી અને રાજ્ય મંત્રીએ હાજરી આપી હતી. કૌશલ ભારત કુશળ ભારતના મંત્રને ચરિત્રાર્થ કરવા ઔદ્યોગિક તાલીમ સંસ્થા આઈટીઆઈમાં તાલીમબદ્ધ થયેલા તાલીમાર્થીઓને ઘર આંગણે રોજગારના અવસર ઉપલબ્ધ કરવામાં ગુજરાત સરકાર દ્વારા પ્લેસમેન્ટ સપ્તાહની ઉજવણી થઈ રહી છે. આ કાર્યક્રમ અંતર્ગત ભરૂચ ખાતેના જીએનએફસી ટાઉનશીપ સ્ટેડિયમમાં આજે યોજાયેલા આઈટીઆઈ રોજગાર મેળામાં કાર્યક્રમનું માંગલ્યદીપ પ્રાગટ્ય ભારત સરકારના શ્રમ અને રોજગાર મંત્રાલયના રાજ્ય કક્ષાના મંત્રી સંતોષકુમાર ગંગવારે ખુલ્લો મૂક્યો હતો. આ પ્રસંગે રાજ્યના શ્રમ અને રોજગાર, ડિઝાસ્ટર મેનેજમેન્ટ, યાત્રાધામ વિકાસના વિભાગના મંત્રી દિલીપ કુમાર ઠાકોર, ભરૂચના ધારાસભ્ય દુષણભાઈ પટેલ, શ્રમ અને રોજગાર વિભાગ અધિક સચિવ, જીએનએફસીના મેનેજિંગ ડિરેક્ટર ડોક્ટર રાજીવ કુમાર ગુપ્તા સહિત તાલીમ ગાંધીનગર અને નિયામક ડીએન પારેખ હાજર રહ્યા હતા. આ પ્રસંગે ભારત સરકારના શ્રમ અને રોજગાર મંત્રાલયના રાજ્ય મંત્રી સંતોષકુમાર ગંગવારે જણાવ્યું કે દુનિયામાં ભારત એક સાચી દિશામાં પ્રગતિ કરી આગળ વધી રહ્યું છે. દુનિયાના દેશોમાં ભારતને નવા યુવાનો યુવાધનથી સૌથી વધુ છે. એ યુવાધન આજે આઈટીઆઈ મારફતે ટેકનિકલ શિક્ષણ મળી રોજગારી મેળવવા સફળતા પ્રાપ્ત કરી રહ્યા છે. અને તેમણે દેશના પ્રધાનમંત્રીને 3 વર્ષના સમયગાળાના દેશને સૌથી સાચી દિશા તરફ આગળ વધે ચિંતા છે, ત્યારે અનેક ઐતિહાસિક મતભૂંડીને લોકપ્રિય અને પ્રજાપ્રિય બની હોવાનું તેમણે જણાવ્યું હતું. આ મેગા જોબ ફેર ઇવેન્ટમાં લગભગ 9000 જેટલા યુવક યુવતીઓ હાજરી, લગભગ 6000 જેટલા યુવતીઓને એકમોમાં પ્લેસમેન્ટ મેળવશે અને જિંદગીની શરૂઆત કરશે તેમ પણ તેમણે જણાવ્યું હતું.